नमस्कार स्कूल ऑफ डिवोशन पाटण ने यूट्यूब चैनल में सर्व विद्यार्थी मित्रों स्वागत है। आज आप धोरण 12 विषय नामना मूलतत्व भाग 1 ना प्रकरण नंबर 7 भागीदारी पेढ़ी नो विसर्जन नो अभ्यास જેમાં આપણે અગાઉના વિડિયોની અંદર વિસર્જન અંગેની હિસાબી અસર આમનોનો અભ્યાસ કર્યો હતો કે કઈ રીતે એની હિસાબી અસર આપવામાં આવે છે, જેમાં આપણે મિલકતના ખાતા બંધ કરવાની આમનો, દેવાના ખાતાની આમનો, નફા નુકસાન ખાતાની ઉધાર બાકી હોય એની આમનો, નફા નુકસાન ખાતાની જમા બાકી હોય એની વગેરે આમનો અભ્યાસ કર્યો। અહીં આપણે આજે આપણે જોગવાયેલા ખાતાની વધારાની આમનો વિશે ધ્યાન મેળવીએ તો વાત કરીએ આમનો ભાગ 6। અગાઉના વિડીયોમાં આપણે 5 આમનોનો અભ્યાસ કરી ગયા છીએ જોઈએ જોગવાયેલા ખાતા બંધ કરી ખાતા બંધ કરી માલ મિલકત નિકાલ ખાતે લઈ જવાના હોય તે સમયે તો આનો શું થશે? જે તે જોગવાઈ ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા જે તે જોગવાઈ ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા બાબતે જોગવાઈ ના ખાતા બંધ કરી મામીની ખાતે લઈ ગયા તેમ કેવી જોગવાઈ હોય તો ઘસારા અંગેની જોગવાઈ હોય, ઘરખાન અંગેની જોગવાઈ હોય, દેવાદાર વટાવના અંગેની જોગવાઈ હોય વગેરે જોગવાઈ કરવામાં આવે, ઘસારા જોગવાઈ હોય એટલે કે ઘસારા ફંડની જોગવાઈ હોય, કાલ ખાતાનામાંની જોગવાઈ કરવામાં આવે, દેવાદાર પર વટાવ અનામતની જોગવાઈ હોય, લેણી ઉડી પર વટાવ અનામતની જોગવાઈ કરવામાં આવે વગેરે જોગવાઈઓના ખાતા બંધ કરી માલ મિલકત નિકાલ ખાતે લઈ જવા અંગેની આમનોની આપણે વાત કરી। ત્યાર પછી આપણે વાત કરી મિલકતોના વેચાણની, શેની વાત કરીએ? મિલકતોના વેચાણની, શેની વાત કરું છું વિદ્યાર્થી મિત્રો? મિલકતના વેચાણ અંગેની આમની પેઢીના વિસર્જન સમયે મિલકતોનું વેચાણ કરવામાં આવે પેઢીના વિસર્જન સમયે મિલકતો વેચાણ કરવામાં આવે ત્યારે તો મિલકતોનું વેચાણ કરવાથી ધંધાની અંદર રોકડ આવે છે, તો આમનો થશે રોકડ બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, રોકડ બેંક ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે બાબતે મિલકતની ઉપજ થઈ તેના
તો કેવી મિલકત તો મકાનો યંત્રો ફર્નિચર મકાન યંત્ર ફર્નિચર પાવી તેલ માર આવી બધી મિલકતોની અહીં વેચાણ કરવામાં આવે રોકાણ ત્યારે તેના દ્વારા ઉદ્ભવતી મિલકતોની રકમ ભાગીદાર એડીના વિસર્જન સમયે રોકડ તરીકે દર્શાવવામાં આવે છે ત્યારે આપણે ઉપર ભણી ગયા હતા એડીના વિસર્જન સમયે કયા ખાતા ખોલવામાં આવે છે ત્યારે આપણે ચાર ખાતાનો અભ્યાસ કર્યો માન્ય પર નિકાલ ખાતું ભાગીદારનું લોન ખાતું જો હોય તો રોકડ બેંક ખાતું અને ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતાનો અભ્યાસ કર્યો હતો તો અહીં રોકડ આવે છે ઉપર છે એટલે રોકડ બેંક ખાતે ઉધાર અને માન્ય પર નિકાલ ખાતે જમા ત્યાર પછી જ્યારે કોઈ ભાગીદાર મિલકત લઈ જાય ત્યારે કોઈ ભાગીદાર મિલકત લઈ જાય ત્યારે કોઈ ભાગીદાર મિલકત લઈ જાય ત્યારે તો જ્યારે કોઈ ભાગીદાર મિલકત લઈ જાય છે ત્યારે શું આમ અંતર છે તો જ્યારે કોઈ ભાગીદાર મિલકત લઈ જાય છે ત્યારે તે ભાગીદારની મૂડી ઘટે છે ત્યારે શું થાય છે તે ભાગીદારની મૂડી ઘટે છે તો આમ અંતર છે જે તે ભાગીદારના મૂડી ખાતે અથવા મૂડી ખાતે ઉધાર જે તે ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે માન્ય મિલકત નિકાલ ખાતે જમા થશે અને આમ અંતર શું થશે તો જે તે ભાગીદારની મૂડી ખાતે ઉધાર જે તે ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા બાબતે મિલકત ભાગીદાર લઈ જાય તેના મિલકત ભાગીદાર લઈ જાય તેના જ્યારે પેઢીનું વિસર્જન થાય છે ત્યારે પેઢીની અંદર દર્શાવેલી પાઘડી એની મૂળ કિંમતે અથવા પુનઃમૂલ્યાંકન બાદની કિંમતે એટલે તેનું જ્યારે વેચાણની ઉપજની કિંમત નક્કી કરેલ હોય એ કિંમતે જ્યારે ભાગીદાર આ મિલકત લઈ જાય છે ત્યારે તેની મૂડી ખાતે ઉધાર થાય છે અને માલ મિલકત નિકાલ ખાતે શું કરવામાં આવે છે જમા કરવામાં આવે છે એ જ રીતે આપણે વાત કરી કે દેવાની જ્યારે કોઈ ભાગીદાર દેવાની એટલે કે જવાબદારી ચૂકવવાનું સ્વીકારે ત્યારે કોઈ ભાગીદાર જવાબદારી ચૂકવવાનું સ્વીકારે ત્યારે જ્યારે કોઈ ભાગીદાર જવાબદારી ચૂકવવાનું જવાબદારી એટલે દેવ કે લેણદારોને ચૂકવશે લોન ના ચૂકવશે આવી જ્યારે કોઈ ભાગીદાર જવાબદારી ચૂકવે છે આવી કોઈ જવાબદારી ચૂકવવાનું સ્વીકારે છે ત્યારે તો તેની આમનું શું થશે તેની આમનું થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે જે તે ભાગીદારના મૂડી ખાતે જમા જે તે ભાગીદારના મૂડી ખાતે જમા જવાબદારી
છૂટવાનું સ્વીકાર્યું તેના ભાગીદારે જવાબદારી ચૂકવવાનું સ્વીકાર્યું. વાત કરીએ વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી ભાગીદાર જ્યારે કોઈ જવાબદારી ચૂકવાય છે એટલે કે ચૂકવવાનું ભાગીદાર સ્વીકારે છે ત્યારે આમ નોંધ છે માન્યતા નિકાલ ખાતે ઉદાહરણ છે તે ભાગીદારના મૂડી ખાતે જમા. જો આપણે નહીં નોંધે મિલકતની ઉપાધિ થાય ત્યારે તો આપણે નહીં નોંધેલની ઉપાધિ મળે ત્યારે તો આપણે નહીં નોંધે મિલકતની ઉપાધિ મળે ત્યારે તો અમુક એવા મિલકતો હશે કે જેની તો આપણે નોંધ કરેલી નહીં હોય. જ્યારે આવી મિલકતોની કોઈ તો આપણે નોંધ ના કરેલી હોય તો તે સમયે આમ નોંધ થશે રોકડ ખાતે ઉદાર રોકડ ખાતે ઉદાર તે માન્યતા નિકાલ ખાતે જમા. આમાં થશે રોકડ ખાતે ઉદાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા. બાબત નહીં નોંધે મિલકતની ઉપર થઈ તેના નહીં નોંધે મિલકતની ઉપર થઈ તેના તો ત્યાર પછી વાત કરી શકીએ અગિયાર ફરીથી એક વખત આપણે જો આપણે નહીં નોંધે મિલકતની ઉપજ થાય છે તો આપણે નહીં નોંધે મિલકતની ઉપજ થાય છે તે સમયે આમ નોંધ રાખી કે રોકડ બેંક ખાતે ઉધાર રોકડ બેંક ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા થશે. હવે કોઈ દેવું રોકડેથી ચૂકવવામાં આવે કોઈ દેવું રોકડેથી ચૂકવવામાં આવે તો શું આમ નોંધ થશે કોઈ દેવું રોકડેથી ચૂકવવામાં આવે કોઈ દેવું રોકડેથી ચૂકવવામાં આવે કોઈ દેવું રોકડેથી ચૂકવવામાં આવે છે તો આમાં શું થશે આમાં એ રીતે થશે કે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે જમા. લખી અહીં માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે જમા. બાબત દેવું રોકડેથી ચૂકવવું તેના દેવું રોકડેથી ચૂકવ્યું તેના. હવે એવું પણ માને નહીં નોંધે ચોપડે નહીં નોંધે ચોપડે નહીં નોંધે દેવું ચૂકવવાનું થાય છે ચોપડે નહીં નોંધે દેવું ચૂકવવાનું થાય છે ચોપડે નહીં નોંધે દેવું ચોપડે નહીં નોંધે દેવું ચૂકવવાનું થાય તો ચોપડે નહીં નોંધે દેવું ચૂકવવાનું થાય ત્યારે આનો શું થશે તો ત્યારે આનો થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે જમા. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે જમા કરવામાં આવે છે. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે
માં તો આપણે નહીં માંગે દેવ ચૂકવ્યું તેના તો આપણે નહીં માંગે તેવું અહીં આપણે અમુક સંયુક્ત આનંદ છે અમુક સંયુક્ત આનંદ છે અને આપણે જુદી પાડી અને સરળતાથી સમજવા માટે એને અલગ કરી અને સમજીએ છીએ આમાં થોડી વધારે થશે પરંતુ એક એક આમાં આપણે વ્યવસ્થિત વિગતવાર સમજવાનો પ્રયત્ન કરીએ છીએ તમે મોસ્ટ ઓફ ની જો આમાં યાદ કરી જાય તો આપણે એક એક પોઈન્ટમાં વ્યવસ્થિત અભ્યાસ કરીએ છીએ ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરી કે ભાગીદારી પેઢીનો વિસર્જન ખર્ચ ચૂકવવામાં આવે ભાગીદારી પેઢીનો વિસર્જન ખર્ચ ચૂકવવામાં આવે તો અહીં ભાગીદારી પેઢીનો વિસર્જન ખર્ચ ચૂકવવામાં આવે તેના માટે બે પરિબળો આપણે અગત્યના ગણી શકીએ વિસર્જન ખર્ચ પેઢી ચૂકવે વિસર્જન ખર્ચ ચૂકવું ભાગીદાર કોઈ ચૂકવાનું સ્વીકારે તો એને બદલી મળવા પાત્ર છે અહીં આપણે આ પોઈન્ટના બે પોઈન્ટની વિગતવાર આમાં ભણવી પડશે આ પોઈન્ટની વિગતવાર આમાં ભણવી પડશે તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વિસર્જન ખર્ચ પેઢી ચૂકવે અને બીજું વિસર્જન ખર્ચ કોઈ ભાગીદાર ચૂકવવાનું સ્વીકાર ત્યારે આ વિષયની બે આમાં આપણે નેક્સ્ટ વિડીયોની અંદર અભ્યાસ કરશું માલ મિલકત નિકાલ ખાતું બંધ કરવા અંગેની આમાંનો અભ્યાસ કરશું અને માલ મિલકત નિકાલ ખાતું રાખવાની પદ્ધતિનો અભ્યાસ કરીશું નેક્સ્ટ વિડીયોની અંદર આપણે થોડી બાબતોની વિગતવાર વધુ ચર્ચા કરીશું ત્યાર પછી આપણે ઉદાહરણ દ્વારા બધી આમાંના ઉદાહરણ દ્વારા સમજૂતી મેળવશું થેન્ક યુ ત્રણ એ અને ત્રણ બી એ રીતે પણ આપણે એની રજૂઆત કરી શકીએ